વેલકમ ફ્રેન્ડ્સ. આજે આપણે ગુજરાતી માધ્યમ ધોરણ 10 સેકન્ડ લેંગ્વેજ અંગ્રેજીમાં આઈ લવ યુ ટીચરનો ત્રીજો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. બીજા લેક્ચરમાં આપણે એવું શીખ્યા હતા કે હેલન કેલર એના ટીચર પાસેથી જુદા જુદા શબ્દો બોલતા શીખે છે અને એની પછીનું જે સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ છે એ ડિપેન્ડ ઓન બેઝ ઓન સેન્સ ઓફ ટચ, એટલે સ્પર્શેન્દ્રિય ઉપર આધાર હતું. એટલે એના શિક્ષક એક શબ્દ બોલતા, એલનના હોઠને હલનચલન અને ગળાના વાઇબ્રેશન ઉપરથી એ શબ્દ બોલતા શીખતા. અને જ્યારે શબ્દ બોલતા શીખી ગયા ત્યારે એને ખૂબ આનંદ થયો. પછી જ્યારે એને બેનને બોલાવતા ત્યારે એની બેન દોડાવતી, કૂતરો તેના આજ્ઞાનું પાલન કરતું, આ જાણીને એને ખૂબ આનંદ થતો. પછી એમ કરતાં કરતાં એ બેન અભ્યાસ કરે છે આગળ, અને અભ્યાસમાં એને એના શિક્ષક છે એ વિજ્ઞાન જેવા મુશ્કેલ વિષયને પણ એટલો સરળ કરીને ભણાવે છે કે એને તરત બધું યાદ રહી જાય છે. અને આ બેન છે એ 1890માં જ્યારે 10 વર્ષના હતા ત્યારે પર્કિન ઇન્સ્ટિટ્યુશન છે એમાં એ જોડાય છે. ત્યાં એના શિક્ષક જ એને ભણાવવાનું ચાલુ રાખે છે અને ત્યાં એ બીજા મિત્રો સાથે, અંધ મિત્રો સાથે મૈત્રી કરે છે અને એની એકલતા દૂર થાય છે અને એની શિક્ષણની પ્રક્રિયા એ ખૂબ ઝડપી બને છે. અને ત્યાં એ લેટિન, જર્મન અને એરિથમેટિક પણ શીખે છે. તો આગળ ભણીએ. ઇન 1896 આઈ મૂવ્ડ ઇન્ટુ કેમ્બ્રિજ સ્કૂલ ફોર યંગ લેડીઝ ઇન મેસેચ્યુસેટ્સ. એટલે કે છે કે 1896માં આ બેન ત્યાંથી કેમ્બ્રિજ સ્કૂલમાં ગયા છે. એ એક યંગ લેડી માટેની સ્કૂલ હતી મેસેચ્યુસેટ્સમાં. ધીસ વોઝ રિયલી અ ગ્રેટ અચીવમેન્ટ ફોર અ લેડી લાઇક મી હુ વોઝ બ્લાઇન્ડ, ડીફ એન્ડ કુડ બેરલી પ્રોડ્યુસ સાઉન્ડ ફોર કમ્યુનિકેશન. અને આ છે એ રિયલી એટલે ખરેખર ગ્રેટ અચીવમેન્ટ એટલે સિદ્ધિ. એ કહે છે આ એક ખરેખર મહાન સિદ્ધિ કહેવાય મારી જેવી મહિલા માટે કે જે બ્લાઇન્ડ એટલે અંધ હોય, બહેર હોય, અને ભાગ્યે જ બેરલી એટલે એનો પર્યાય થાય રેરલી, ભાગ્યે જ અવાજ ઉત્પન્ન કરી શકતા હોય અથવા તો ભાગ્યે જ એ બોલવા માટે અવાજ ઉત્પન્ન કરી શકે, મતલબ ભાગ્યે જે બોલી શકતા હોય એવી મહિલા માટે એ ખૂબ જ ગૌરવની વાત હતી. એ મોટી સિદ્ધિ ગણાય. આઈ બિગેન રાઇટિંગ પોએમ્સ, સ્ટોરીઝ કે છે, અને મેં કવિતા અને વાર્તાઓ લખવાનું શરૂ કર્યું. શોર્ટલી બિફોર માય એક્ઝામિનેશન આઈ લોસ્ટ માય ફાધર. શોર્ટલી બિફોર એટલે પહેલાં, શોર્ટલી બિફોર એટલે થોડા સમય પહેલાં. આઈ લોસ્ટ માય ફાધર એટલે એને કહે છે કે મેં મારા પિતાને ગુમાવ્યા, મતલબ એના પિતાનું મૃત્યુ થયું. ઓલ્ધો ઇમોશનલી ડિસ્ટર્બ આઈ ડીડ માય બેસ્ટ ઇન ધ એક્ઝામિનેશન. એ કહે છે કે લાગણીની રીતે, ઇમોશનલી એટલે લાગણી સામયિક રીતે, ઉર્મિઓની રીતે, મતલબ એને ખૂબ દુઃખ થયું હતું એના પિતાનું અવસાન થવાથી. તેમ છતાં એણે પરીક્ષામાં ખૂબ સારું પ્રદર્શન કર્યું. માય ટીચર કુડ નોટ એકમ્પની મી ટુ ધ એક્ઝામિનેશન હોલ. અને મારા શિક્ષક છે એ મને પરીક્ષા ખંડમાં એકમ્પની એટલે એની સાથે જોવું, એટલે મારા શિક્ષક મારી સાથે નહોતા આવી શક્યા. ધેર અ ટીચર સ્પેલ આઉટ ધ ક્વેશ્ચન ઇન માય હેન્ડ એન્ડ આઈ ટાઈપ આઉટ ધ આન્સર. ત્યાં એને બીજા એક શિક્ષક હતા, એના હાથ ઉપર પ્રશ્નને ટાઈપ કરી આપતા હતા અને હું એ પ્રશ્નના જવાબને ટાઈપ કરતી હતી. વેન ધ રિઝલ્ટ વોઝ ડિક્લેર્ડ આઈ વોઝ ફૂલ ઓફ જોય ટુ હિયર ધેટ આઈ કુડ પાસ ઓલ ધ સબ્જેક્ટ્સ. અને જ્યારે એનું પરિણામ ડિક્લેર એટલે જાહેર થવું, જ્યારે કે મારું પરિણામ જાહેર થયું ત્યારે હું ખૂબ જ આનંદિત થઈ ગઈ એ જાણીને કે હું બધા જ વિષયમાં, બધા જ સબ્જેક્ટમાં પાસ થઈ ગઈ હતી. આઈ રિમેમ્બર માય ફર્સ્ટ ડે એટ ધ રેડક્લિફ કોલેજ ઇન 1900. 1900માં જ્યારે હું મારી કોલેજમાં ગઈ, રેડક્લિફ કોલેજમાં, એનો પ્રથમ દિવસ પણ મને ખૂબ સારી રીતે યાદ છે. આપણે ભણી ગયા છીએ રિમેમ્બર એટલે યાદ કરવું, રિમેમ્બર, રિકોલ, રિમાઇન્ડ અને મેમરાઇઝ એટલે યાદ કરવું, વિરોધાર્થી ફર્ગેટ ભૂલી જવું. આઈ ન્યૂ there were challenges in my way, but I was eager to overcome them.
આઈ નો એટલે જાણું છું, એટલે હું જાણું છું. ભૂતકાળ છે. આઈ ન્યૂ એટલે હું જાણતી હતી કે હું જે રસ્તે કામ કરું છું, મતલબ હું જે આ ભણું છું કોલેજમાં, હવે ત્યાં મારા રસ્તામાં ઘણા બધા ચેલેન્જીસ એટલે પડકારો છે, પણ આઈ વોઝ ઈગર ટુ ઓવરકમ ધેમ. ઈગર એટલે આતુર હોવું, ઓવરકમ એટલે જીતવું. અને આ બધા જે ચેલેન્જીસ છે, પડકારો છે, એને જીતવા, એની સામે લડવા હું આતુર હતી. ઈગર એટલે આતુર. ધ પ્રોફેસર્સ લુક ફાર અવે એઝ ઇફ they were સ્પીકિંગ થ્રુ અ ટેલિફોન. અને ત્યાં ભણતા ભણતા આ બેનને એવો અનુભવ થયો કે છે કે હું જ્યારે ભણતી ત્યારે મને એવું લાગતું કે ધ પ્રોફેસર સ્પોક લુક ફાર અવે એટલે ખૂબ દૂર. એઝ ઇફ આપણે આગળ ભણ્યા છીએ, એઝ ઇફ એટલે સપોઝિશન છે કે એવું લાગતું હતું. ચીજ ખરેખર વાસ્તવિકતામાં એવું ન હોય પણ એવું લાગે, એ ધારી લેવા માટે એઝ ઇફ પછી કરતા અને પછી વેર વપરાય છે. એટલે કહે છે કે પ્રોફેસર જાણે કે ટેલિફોનમાંથી બોલતા હોય એવું મને લાગતું હતું. ધ લેક્ચર્સ વેર સ્પેલ્ડ ઇન ટુ માય પામ એઝ રેપિડલી એઝ પોસિબલ. અને કહે છે કે આ લેક્ચર છે એ મારા હાથની હથેળી ઉપર રેપિડલી એટલે સ્પીડીલી, ઝડપથી, ફાસ્ટ એટલે શક્ય એટલા ઝડપથી મારી હથેળી પર આ જે લેક્ચર પ્રોફેસર જે બોલતા હોય એ ટાઈપ કરવામાં આવતા હતા, લખવામાં આવતા હતા. આઈ વુડ નોટ ડાઉન વોટ એવર આઈ રિમેમ્બર વેન આઈ વેન્ટ બેક હોમ. અને આ જે ભણતા હતા એમાંથી વેન આઈ વેન્ટ બેક હોમ, જ્યારે હું ઘરે પાછી જતી ત્યારે વોટ એવર એટલે ગમે તે, મતલબ કંઈ પણ. એટલે આ જે કોલેજના લેક્ચરમાં જે કંઈ યાદ ભણતા હોય એમાંથી જે કંઈ યાદ રહ્યું હોય એ બધું હું ઘરે આવીને નોંધી લેતી. નોટ ડાઉન એટલે નોંધ કરવી. હિયર આઈ બિગિન ટુ રાઇટ અબાઉટ માય લાઈફ. અને અહીં મેં મારા જીવન વિશે લખવાનું શરૂ કર્યું. આઈ રોટ ધ સ્ટોરી ઓફ બોથ ઇન બ્રેલ એન્ડ ઓન અ નોર્મલ ટાઈપરાઇટર. એ કહે છે મેં બંને રીતે મારી વાર્તા લખી, મારા જીવનના પ્રસંગો લખ્યા, એક તો બ્રેલ લિપિમાં એટલે અંધલિપિમાં અને એક નોર્મલ ટાઈપરાઇટિંગમાં. ધ સ્ટોરી ઓફ માય લાઈફ વોઝ એડિટેડ બાય જોન મેસી. અને કહે છે કે મારી જીવનની જે કથા છે, મારી જીવન વૃત્તાંત છે, એને જોન મેકીએ એડિટ કર્યું. ધ રાઇટિંગ વોઝ પબ્લિશ ઇન અ મેગેઝિન ઇન 1903 એન્ડ આઈ વોઝ પેઇડ ફોર ઇટ. અને મેં જે લખ્યું હતું એ મારું લખાણ છે, એ રાઇટિંગ એટલે લખાણ, મતલબ આ લેખ, એ 1903માં એક સામાયિકમાં પ્રકાશિત થયું અને આઈ વોઝ પેઇડ ઉકર્યા પછી પેઇડ અને એના માટે મને ચૂકવણી કરવામાં આવી, મતલબ એના માટે મને એની કિંમત મળી, મૂલ્ય મળ્યું, લખાણની પૈસા મળ્યા. વી ધ બ્લાઇન્ડ આર એઝ ઇનડેપ્ટ ટુ લુઈસ બ્રેઇલ એઝ મેનકાઇન્ડ ટુ ગુટેનબર્ગ. એ કહે છે વી બ્લાઇન્ડ આર એઝ ઇનડેપ્ટ. ઇનડેપ્ટ એટલે ઋણી હોવું. એ કહે છે કે અમે અંધ લોકો છે એ જેટલા લુઈસ બ્રેઇલના ઋણી છીએ જેટલા માણસો ગુટેનબર્ગના છે. ઓન 28 June 1904 I graduated from the રેડક્લિફ કોલેજ. અને 28 જૂન 1904ના રોજ હું રેડક્લિફ કોલેજમાંથી ગ્રેજ્યુએટ એટલે સ્નાતક, કોલેજની ડિગ્રી મેળવી. I felt proud that I became the first deaf blind person to earn a Bachelor of Arts degree. I felt proud એટલે મને એ બાબતનો ગર્વ છે કે હું એવી પ્રથમ અંધ અને બહેરી વ્યક્તિ હતી કે જેને બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મળી. આઈ બિગિન ટુ ફીલ દેટ આઈ મસ્ટ એડ્યુકેટ પીપલ ઓન વેઝ ટુ હેલ્પ ધ બ્લાઇન્ડ. અને પછી મેં નક્કી કર્યું કે બિગિન ટુ ફીલ, મને એવું લાગ્યું કે આઈ મસ્ટ એડ્યુકેટ એટલે શિક્ષણ આપવું, ભણાવવું, કે મારે એ લોકોને ભણાવવા જોઈએ ઓન વે ટુ હેલ્પ ધ બ્લાઇન્ડ, કે જે લોકો અંધ છે એમને મારે શિક્ષણ આપવું જોઈએ, એવું મને અનુભવ થયો, એવું મને લાગ્યું. માય પ્રાઇમ ગોલ ઇન માય લાઈફ વોઝ ટુ સ્પ્રેડ અવેરનેસ રિગાર્ડિંગ ધ પુઅર નેગ્લેક્ટેડ સ્ટેટ ઓફ ધ બ્લાઇન્ડ. અને પ્રાઇમ એટલે મુખ્ય, મેઇન, ગોલ એટલે લક્ષ્ય, એટલે કે છે મારો જિંદગીનો મુખ્ય લક્ષ્ય એવો હતો કે હું જે અંધ લોકો છે, નેગ્લેક્ટેડ એટલે જેને કહેવાય બધાથી આમ અવગણના પામેલા લોકો છે,
એમની સ્ટેટ ઓફ બ્લાઇન્ડ, સ્ટેટ એટલે સ્થિતિ, બ્લાઇન્ડ એટલે અંધ લોકોની જે આ અવગણિત સ્થિતિ છે એ સ્થિતિને બાબતમાં હું અવેરનેસ એટલે જાગૃતિ લાવવું, એ મારા જીવનનો મુખ્ય ગોલ હતો, મારો મુખ્ય ધ્યેય હતો. their innate ability and their inspiration, I had to raise fund not only to sustain a living for myself but also to start a project to remove darkness and miseries from the lives of other blind people. their innate ability, innate એટલે કુદરતી, પ્રાકૃતિક, જે કુદરત તરફથી મળેલું છે એવું ક્ષમતા, એટલે જેમની કુદરતી ક્ષમતાઓ, એન્ડ ધેર ઇન્સ્પિરેશન, અને એમની પ્રેરણાઓ. આઈ હેડ ટુ રેઝ ફંડ, અને એ માટે મારે એક રેઝ એટલે ઊભું કરવું, આમ તો ઊંચું ઉઠાવવું, ઊંચું કરવું, પણ અહીંયા અર્થ ફંડ ભેગો કરવો. શા માટે? તો કે નોટ ઓનલી સસ્ટેન અ લિવિંગ ફોર માય સેલ્ફ, સસ્ટેન એટલે ટકી રહેવું, એટલે મારે મારી જાતને ટકાવવા માટે જ આ ફંડ ભેગું નહોતું કરવાનું, બટ ઓલ્સો ટુ સ્ટાર્ટ અ પ્રોજેક્ટ, પણ એ માટે પણ ભેગું કરવાનું હતું જેથી કરીને હું એક પ્રોજેક્ટ શરૂ કરું. શા માટે? ટુ રિમૂવ ડાર્કનેસ એન્ડ મિઝરીઝ ફ્રોમ ધ લાઈવ્સ ઓફ અધર બ્લાઇન્ડ પીપલ, જેથી કરીને હું બીજા અંધ લોકોના જીવનમાંથી જીવનમાં જે અંધકાર છે અને જે દુઃખ છે કે મુશ્કેલીઓ છે એને હું દૂર કરી શકું. એટલે કે છે કે આ મારો ફંડ ભેગું કરવાનો હેતુ માત્ર મારે જીવન નિર્વાહ, લિવિંગ એટલે જીવન નિર્વાહ ચલાવવાનો જ નહોતો, પણ જેથી કરીને હું બીજા અંધ લોકોના જીવનમાંથી અંધકાર અને સમસ્યાઓ, મુશ્કેલી કે તકલીફોને દૂર કરી શકું, એ પણ હેતુ હતો. આઈ સ્ટ્રોંગલી ફેલ્ટ ધેટ આઈ મસ્ટ ગીવ ધ અધર વોટ આઈ હેડ ગેઇન ફ્રોમ માય ટીચર એને. કે છે આઈ સ્ટ્રોંગલી સ્ટ્રોંગલી એટલે સખત રીતે, ફેલ્ટ એટલે અનુભવ, લાગવું, એટલે મને એવું દ્રઢપણે લાગતું હતું કે આઈ મસ્ટ ગીવ અધર, મારે બીજા લોકોને આપવું જ જોઈએ, વોટ આઈ ગેઇન ફ્રોમ માય ટીચર એને મતલબ ટીચર એને સુલેવાન, કે છે મેં મારા શિક્ષક એને સુલેવાન પાસેથી જે ગેઇન એટલે ગેઇન્ડ મતલબ અચીવ, રિસીવ, પ્રાપ્ત કરવું, મેળવવું, કે છે જે મારા શિક્ષક એને સુલેવાન પાસેથી મેળવ્યું હતું એ મારે બીજાને આપવું જ જોઈએ, એવું હું દ્રઢપણે માનું છું. ધેન કેમ અ ડાર્ક ક્લાઉડ ઇન માય સ્કાય, અને પછી ધેન કેમ અ ડાર્ક ક્લાઉડ એટલે કાળા અથવા કાળા વાદળા, કાળું વાદળ મતલબ અહીંયા મુશ્કેલીનો સમય. પછી મારા જીવનમાં, ઇન માય સ્કાય એટલે મારા આકાશમાં, આકાશ મતલબ મારા જીવનમાં એક મુશ્કેલીનો સમય શરૂ થયો. આઈ વોઝ ડીપલી કન્સર્ન અબાઉટ ધેટ, અને એ સાથે હું ડીપલી એટલે ગાઢ રીતે, કન્સર્ન એટલે સંબંધિત, જોડાયેલું, અને આ સાથે હું ગાઢ રીતે ઊંડાણપૂર્વક જોડાયેલી હતી. માય ટીચર્સ આઈસાઇટ વોઝ વર્સનિંગ ડે બાય ડે. આઈસાઇટ એટલે દ્રષ્ટિ, વર્સન એવું એક શબ્દ છે, બેડ એનું થાય વર્સ અને વર્સ્ટ. બેડ એટલે ખરાબ, વર્સ એટલે વધારે ખરાબ, અને વર્સ્ટ એટલે સૌથી ખરાબ. એની ઉપરથી ક્રિયાપદ છે વર્સન, એટલે વધારે ખરાબ થવું. એટલે કે છે કે મારા શિક્ષકની નજર અથવા તો એની દ્રષ્ટિ એ દિવસે ને દિવસે વધારે ને વધારે ખરાબ થવા લાગી. એઝ અ રિઝલ્ટ, એનો મતલબ થાય પરિણામ સ્વરૂપે અથવા પરિણામે, એઝ અ રિઝલ્ટ શી કુડ નોટ સી ક્લિયરલી, અને તેના પરિણામે તે સ્પષ્ટપણે જોઈ શકતા નહોતા. શી વોઝ બ્રેવ ઇનફ ટુ ફાઇટ અગેન્સ્ટ હર પ્રોબ્લેમ, પણ આ મારા શિક્ષક છે બ્રેવ એટલે બોલ્ડ, બહાદુર. ઇનફ એટલે પર્યાપ્ત, પર્યાય થાય સફિશિયન્ટ, SUFFICIENT, સફિશિયન્ટ એટલે પર્યાપ્ત, પૂરતું. ફાઇટ એટલે લડવું, અગેન્સ્ટ એટલે ની સામે, કે છે મારા શિક્ષક છે એટલા નિડર હતા, બહાદુર હતા કે એ એમની સમસ્યા સામે ઝઝૂમી શકે, લડી શકે એવા સમર્થ હતા, એવા પર્યાપ્ત હતા. બટ આઈ વોઝ સોરી બિકોઝ શી ડીડ નોટ હીડ ટુ હર પ્રોબ્લેમ ઓફ હર આઈસાઇટ, પણ મને એ બાબતે ખૂબ દુઃખ હતું કારણ કે તેણી હીડ એટલે ધ્યાન આપવું, પે એટેન્શન ટુ એટલે ની તરફ ધ્યાન આપવું, હર પ્રોબ્લેમ ઓફ હર આઈસાઇટ, પણ મને એ બાબતનું દુઃખ હતું કે તેણી તેની આંખની સમસ્યા પર ધ્યાન આપતા નહોતા. ઇન્સ્ટેડ શી કન્ટિન્યુડ ટુ હેલ્પ મી, ઇન્સ્ટેડ એટલે ને બદલે, કે છે અને એની આંખની સમસ્યા કે મુશ્કેલી તરફ ધ્યાન આપવાને બદલે તેણીએ મને મદદ કરવાનું ચાલુ રાખ્યું. એટ લાસ્ટ, આગળ આવી ગયું છે, એટ લાસ્ટ એટલે અલ્ટિમેટલી,
ઇવેન્ચ્યુઅલી, ફાઇનલી, છેવટે. માય ટીચર લોસ્ટ હર આઈસાઇટ કમ્પ્લીટલી એન્ડ બીકમ બ્લાઇન્ડ બાય ધ યર 1935. અને છેવટે મારા શિક્ષકે પોતાની દ્રષ્ટિને સંપૂર્ણપણે ગુમાવી. લોસ્ટ એવું ક્રિયાપદ છે, લોસ્ટ ગુમાવવું, એન્ડ બીકમ બ્લાઇન્ડ બાય ધ યર 1935. એટલે કે છે કે છેવટે મારા શિક્ષકે તેમની દ્રષ્ટિને સંપૂર્ણપણે ગુમાવી અને 1935માં તેણી સંપૂર્ણપણે અંત થઈ ગયા. સી સેક્રિફાઇસ્ડ હર આઈસાઇટ ફોર મી. અને તેણીએ પોતાની આંખો મારી માટે સેક્રિફાઇસ એવું ક્રિયાપદ છે, સેક્રિફાઇસ્ડ બલિદાન આપવું, ત્યાગ કરવો. એટલે એમને મારી જિંદગીમાં પ્રકાશ લાવવા માટે, મને ભણાવવા માટે, મને શીખવા માટે પોતાની આંખોની પણ પરવા કરી નહીં અને એનું બલિદાન આપ્યું, પોતાની આંખોનો ભોગ આપ્યો. વોટ અ ગ્રેટ સેક્રિફાઇસ ઇટ વોઝ. કે છે કે ઓહો, આ કેવું મોટું બલિદાન કહી શકાય. ઇફ શી હેડ નોટ સપોર્ટેડ એન્ડ એન્કરેજ મી ટુ લર્ન, આઈ વુડ નોટ હેવ એન્જોય ધ બ્યુટી ઓફ ધ વર્લ્ડ. અને એટલે છેલ્લે એવું કહે છે કે ઇફ શી હેડ નોટ સપોર્ટેડ એન્ડ એન્કરેજ મી ટુ લર્ન. સપોર્ટ એટલે ટેકો આપવો, આધાર આપવો, એન્કરેજ એટલે પ્રોત્સાહન આપવું. કે જો તેણીએ મને શીખવા માટે સપોર્ટ ન કરી હોત અને પ્રોત્સાહન ન આપ્યું હોત તો આઈ વુડ નોટ હેવ એન્જોય ધ બ્યુટી ઓફ ધ વર્લ્ડ. તો હું આ જિંદગી અથવા તો આ વિશ્વની સુંદરતાને માણી શકી હોત નહીં. એન્જોય એટલે માણવું. આઈ કેન નોટ થિંક માય સેલ્ફ અપાર્ટ ફ્રોમ હર. અપાર્ટ ફ્રોમ એટલે થી અલગ, થી જુદું. કે છે હું મારી જાતને તેમનાથી મતલબ મારા શિક્ષકથી અલગ માનતી નથી, અલગ વિચારી પણ શકતી નથી. માય હાર્ટ ઓલવેઝ સ્પીક્સ આઈ લવ યુ ટીચર. અને તેથી મારું હૃદય હંમેશા એવું બોલે છે કે હે ગુરુ, હે શિક્ષક, હું તમને ચાહું છું. એટલે આ સરસ મજાનો પાઠ આપણે ભણ્યા કે એક શિક્ષક છે એ વિદ્યાર્થી માટે, હેલનના શિક્ષક એન.એસ. સુલિવાન છે, એ હેલનને જિંદગીમાં કેવું મહત્ત્વનો રોલ ભજવ્યો છે, કેવું મહત્ત્વનું કામ કર્યું છે અને હેલનની પ્રગતિ થઈ એ આપણે શીખ્યા. એમ આપણા દરેકના જીવનમાં પણ એક એવા શિક્ષક હોય છે કે જે આપણને જીવનમાં આગળ લાવવા માટે ઘણી બધી રીતે સહાય થયા હોય. તો આપણે ક્યારે પણ આપણા શિક્ષકોને ભૂલશું નહીં અને હંમેશા એમનો આદર કરશું. થેન્ક યુ વેરી મચ.